મિત્રો, ઘણા બધા પેપર સોલ્યુશનના અંતે પછી એએનએમ હોય, જીએનએમ હોય કે સ્ટાફનર્સનું પેપર સોલ્યુશન હોય, એમાં મોટાભાગના સાયકેટ્રિક અને મેન્ટલ હેલ્થમાં એકાદ ફોબિયા એવો ક્વેશ્ચન તો હોય જ છે. તો ચાલો જોઈએ કેટલાક જે સામાન્ય અને પ્રચલિત ફોબિયા, ફોબિયા એટલે કે બીક, તો તેવા અમુક ફોબિયા આપણે જોઈએ. એકેરોફોબિયા, જીવજંતુના કરડવાની બીક, ઇચિંગ ઓફ ઇન્સેક્ટ. એચ્યુલોફોબિયા, અંધારાની બીક, અંધારાની બીક લાગે તો તેને એચ્યુલોફોબિયા કહેવાય. એકોસ્ટિકોફોબિયા, વધુ પડતો અવાજ કે ઘોંઘાટની બીક હોય તો તેને એકોસ્ટિકોફોબિયા કહેવાય. એક્રોફોબિયા, બહુ ઊંચાઈની, હાઇટની બીક લાગતી હોય, ફિયર ઓફ હાઇટ, તો તેને કહેવાય એક્રોફોબિયા. એરો એક્રોફોબિયા, ફિયર ઓફ ઓપન પ્લેસ, એટલે કે ખુલ્લી જગ્યાની જેમને બીક લાગતી હોય તેને કહેવાય એક્રોફોબિયા. એસ્ટ્રાફોબિયા, તો ફિયર ઓફ થંડર, એટલે કે ઠંડીની બીક લાગતી હોય તો તેને કહેવાય એસ્ટ્રાફોબિયા. બાથોફોબિયા, ઊંડાઈની, ડેપ્થની બીક લાગતી હોય તો તેને કહેવાય બાથોફોબિયા. ડિસ્ટીચીફોબિયા, એક્સિડન્ટની બીક લાગે, વારંવાર એવો ભય લાગે કે એક્સિડન્ટ થશે તો તેને કહેવાય ડિસ્ટીચીફોબિયા. ગાયનોફોબિયા, સ્ત્રીઓની બીક લાગે, ફિયર ઓફ વુમન, એને કહેવાય ગાયનોફોબિયા. એરોફોબિયા, તો ફિયર ઓફ ફ્લાઇંગ, ફ્લાઇંગની બીક લાગે, હવાની બીક લાગે તો એને કહેવાય એરોફોબિયા. એઝિલોફોબિયા, ફિયર ઓફ પેઇન, દુખાવાની બીક લાગે તો એને કહેવાય એઝિલોફોબિયા. એગ્રોફોબિયા, એગ્રાફોબિયા, ફિયર ઓફ સેક્સ્યુઅલ એબ્યુઝ, તો એને કહેવાય એગ્રાફોબિયા. એગ્રીઝૂફોબિયા, ફિયર ઓફ વાઇલ્ડ એનિમલ, જંગલી જનાવરની બીક લાગે તો એને કહેવાય એગ્રીઝૂફોબિયા. એન્ડ્રોફોબિયા, ફિયર ઓફ મેન, જેમ ફિયર ઓફ વુમેન હતું એમ ફિયર ઓફ મેન, તો ફિયર ઓફ મેનને કહેવાય એગ્રોફોબિયા. ઓરોફોબિયા, ફિયર ઓફ ગોડ, હંમેશા ભગવાનનો ડર લાગતો હોય તેવું, ફિયર ઓફ ગોડ, તો કહેવાય ઓરોફોબિયા. આર્ચનોફોબિયા, ફિયર ઓફ સ્પાઈડર, ફિયર ઓફ સ્પાઈડર. ઓટોફોબિયા, ફિયર ઓફ બીઈંગ એલોન, એકલું રહેવા માટેની બીક લાગતી હોય તો એને કહેવાય ઓટોફોબિયા. હિમોફોબિયા, ફિયર ઓફ બ્લડ, બ્લડની બીક લાગતી હોય, બ્લડ જોઈને બીક લાગતી હોય તો એને કહેવાય હિમોફોબિયા. હાઇડ્રોફોબિયા, ફિયર ઓફ વોટર, જે રેબિસ પેશન્ટમાં જોવા મળે, હાઇડ્રોફોબિયા. ઓફિડિયોફોબિયા, ફિયર ઓફ સ્નેક, સર્પની બીક લાગતી હોય, ફિયર ઓફ સ્નેક, એને કહેવાય ઓફિડિયોફોબિયા. સાયબરફોબિયા, ફિયર ઓફ કોમ્પ્યુટર, કોમ્પ્યુટરની બીક લાગે તો સાયબરફોબિયા. સાઇનોફોબિયા, ફિયર ઓફ ડોગ, ડોગની બીક લાગે તો એને કહેવાય સાઇનોફોબિયા. ગામોફોબિયા, ફિયર ઓફ મેરેજ. લેટ્રોફોબિયા, ફિયર ઓફ ડોક્ટર, ઘણા બધાને ફિયર ઓફ ડોક્ટર પણ હોય તો એને કહેવાય લેટ્રોફોબિયા. લોકિયોફોબિયા, ફિયર ઓફ ચાઇલ્ડ બર્થ, મોટાભાગે વુમનમાં જોવા મળે, ફિયર ઓફ ચાઇલ્ડ બર્થ, એને કહેવાય લોકિયોફોબિયા. ટેકોફોબિયા, ફિયર ઓફ સ્પીડ, ગતિની બીક લાગતી હોય, ફિયર ઓફ સ્પીડ, તો એને કહેવાય ટેકોફોબિયા. ટ્રાયપાનોફોબિયા, ફિયર ઓફ નીડલ એન્ડ ઇન્જેક્શન, તો એને કહેવાય ટ્રાયપાનોફોબિયા. ફિલોફોબિયા, ફિયર ઓફ લવ, ફિયર ઓફ લવ ને કહેવાય ફિલોફોબિયા. ગ્લોસોફોબિયા, ફિયર ઓફ સ્પીકિંગ ઇન પબ્લિક, પબ્લિકની વચ્ચે બોલવાની બીક લાગે તો એને કહેવાય ગ્લોસોફોબિયા. અને લાસ્ટ વન છે ફોટોફોબિયા, ફિયર ઓફ લાઇટ, જે ટિટેનસના પેશન્ટમાં જોવા મળે તેને કહેવાય ફોટોફોબિયા. તો મિત્રો, આ હતા કેટલાક ફોબિયા, અને પરીક્ષામાં અવારનવાર પૂછે. મારો આ વિડીયો આપને જો પસંદ આવ્યો હોય તો અવશ્ય લાઇક કરજો. જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરજો.
આ ચેનલમાં સાથે લિંક પણ છે, અને જો આપ એ લિંકને પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરશો તો તેમાં રમેશ કૈલા એવી એપ્સ પણ આપણને જોવા મળશે, અને જેમાં આ તમામ વિડીયો સામેલ હશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.